Good morning, friends. We were discussing about the new chapter, Unit 5, Read 1. The title of the lesson is The Ants. We discussed about a very short poem about ants. Then we discussed about teamwork. We also discussed important facts about ants. Let me tell you quickly. First, ants walk in a straight line. Second, ant works as a crowd, not as a team. Ants do a lot of work silently. They can carry load many times their own weight. Ants find freedom in devotion. And last one is very important. Ants work in a group. Then we saw a very nice video that the ants are pulling foods for themselves. Ants teach us teamwork. Jim Robb is a very great philosopher. Let me tell you his quotation. I think everybody should study ants. Why? Because they have an amazing four-part philosophy. The philosophy is that never give up, look ahead, stay positive, and do all you can. We can learn this four-part philosophy from ants. That's why we should study ants. Let's read lesson. Please give your attention in the textbook. The following behavior was noticed by a scientist who was making a study of ants. એક વૈજ્ઞાનિક હતા કે જે કીડીઓ ઉપર અભ્યાસ કરતા હતા, એક સ્ટડી કરતા હતા અને એ જે સ્ટડી કરતા હતા એમાં એણે નીચેની બાબતોનો એણે નીચેના વર્તન બિહેવિયર ધ ફોલોવિંગ બિહેવિયર એટલે વર્તન એમનો એણે અભ્યાસ કર્યો, એમણે ઓબ્ઝર્વેશન કર્યું. નોટિસ મીન્સ ઓબ્ઝર્વેશન. શું વાત હતી પિક્ચરમાં બતાવેલું છે. અહીંયા પિક્ચરમાં તમારું ધ્યાન. અ નંબર ઓફ એન્ટ્સ વેર ડાઉન ઇન અ પીટ. ઘણી બધી કીડીઓ એક ઊંડા ખાડાની અંદર હતી. વેર they had killed some flies and other insects for food. આ ખાડામાં જે કીડીઓ છે એને પોતાના ખોરાક માટે માખીઓ અને ઇન્સેક્ટ્સ એટલે જીવજંતુઓ એમને એણે મારી નાખ્યું હતું. The ants began fetching the small bits of these insects up their ant hill. અને આ જે કીડીઓ છે એ પોતાનો જે આ ખોરાક છે ઇન્સેક્ટ્સના જે નાના નાના બિટ્સ એટલે ટુકડાઓ પીસીસ એમને પોતાના એન્ટ હિલ એટલે કીડીઓનું દર એના તરફ આ બધા જે ખોરાક છે નાના નાના જંતુના ટુકડાઓ છે એમને એ લઈ જતા હતા. અહીંયા શબ્દ આવ્યો છે ટુ ફેચ. ટુ ફેચ મીન્સ ટુ બ્રિંગ. બરોબર. તો જે માખી અને જે જીવજંતુ માર્યું હતું એને કીડીઓ પોતાના દર તરફ લઈ જતી હતી. They began fetching. Fetching means to bring. Bringing the small bites. Bites means small pieces of these insects up to their ant hill. Ant hill means કીડીઓનું દર. Then the sides of the pit were steep. And considering the size of the ants, the loads they were carrying were very heavy. વાત એમ છે કે જે ખાડો છે એનું જે ચઢાણ છે એ એકદમ સીધું હતું, સ્ટીપ.
એન્ડ કન્સિડરિંગ ધ સાઇઝ ઓફ હેન્ડ્સ, અને જો કીડીઓને તમે એની સાઇઝને ધ્યાનમાં રાખો તો જે લોડ્સ, જે ભાર જે જીવજંતુના ટુકડાને લઈ જતી હતી એ પ્રમાણમાં ખૂબ જ ભારે હતો. ટૂંકમાં કીડીઓ પોતાના કરતાં વધારે ભારે વસ્તુને એક ખાડામાંથી બહાર લઈ જવા માટે પ્રયત્ન કરતી. It was as if a group of men were carrying a weight of 200 pounds each and climbing a cliff at the same time. Cliff means steep rock, ઊભો ખડક. ગુજરાતી આપણે કરીએ તો એનો ઊભો ખડક છે. આનો મતલબ એમ થાય છે કે એક માનવનું ટોળું છે, એક માનવનું ગ્રુપ છે, એ પોતાના ઉપર 200 પાઉન્ડ જેટલું વજન લઈ અને એક ખાડામાંથી એ બહાર ચડી રહ્યા છે. આવો અર્થ થાય. That is impossible. But these ants can do this. એ પોતાના કરતાં પણ વધારે ભાર ઉપાડી અને એ લઈ જાય. જો અહીંયા કમ્પેરિઝન તમારે ખાસ સમજવાનું છે. કોઈ માણસનું ગ્રુપ 200 પાઉન્ડ વજન ઉપાડી અને ખાડામાંથી સીધા ખાડામાંથી બહાર નીકળવા પ્રયત્ન કરતું હોય એવી રીતે અહીંયા કીડીઓને સરખાવવામાં આવી છે. એન્ડ ધેટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એ શક્ય જ નથી. બટ ધીઝ એન્ડ્સ કેન ડુ ધીસ વર્ક. આ કીડીઓ છે એ આ કામ કરી શકે છે. The ants immediately organized the work in this way. While some were carrying up bits of insects, the other went in front and cleared away any sand or small stone that obstructed the way. કીડીઓ છે પોતાનું કામ બહુ ઝડપથી કરતી હતી અને રસ્તામાં કંઈ પ્રોબ્લેમ આવે, જ્યારે આ રસ્તામાં આ જે જીવજંતુ છે એના ટુકડાને લઈ જવામાં આવતું હતું ત્યારે ઘણી બધી કીડીઓ આગળ જઈ અને રસ્તો છે એ ક્લિયર્ડ એટલે કે સાફ કરતી હતી. અને જે કાંઈ રસ્તામાં નાની નાની સેન્ડ એટલે રેતી, સ્ટોન, સ્મોલ સ્ટોન, નાના નાના પથ્થર હોય જે રસ્તામાં અવરોધરૂપ, ઓબ્સ્ટ્રક્ટેડ એટલે અવરોધરૂપ હોય એને એ સફાઈ કરતી જતી હતી, સાફ કરતી જતી હતી, દૂર કરતી હતી. At some points where it was difficult to get foothold, અને ક્યારેક તો એવું પણ બને કે પોતે કેવી રીતે આગળ વધે એ બહુ અઘરું હતું, પોતે આગળ વધી શકે એમ જ નહોતું. તો these other ants would position themselves in such a way that ants carrying the loads could easily climb over them. Let me see you in a picture. At some points where it was difficult to get a foothold, જ્યાં પગલું, foothold એટલે અહીંયા આપણે એવો અર્થ લેશું કે એમનું પગલું, બરાબર, ક્યાં પગ મૂકવો એ અઘરું બને, તો આ જે કીડી છે એ પોતાની જાતને એવી પોઝિશનમાં મૂકી દે કે જેને કારણે બીજી કીડી કે જે ભાર લઈને આવે છે એ આરામથી આગળ ચડી શકે, આરામથી આગળ વધી શકે. જો અહીંયા મેં તમને આ વસ્તુ સમજાય એટલા માટે એક ચિત્ર આપેલું છે. અહીંયા કીડીઓ એક પથ્થર ઉપરથી બીજા પથ્થર ઉપર જાય છે, પણ વચ્ચે એક નાનો એવો ગેપ આવી જાય છે, તો કદાચ નાની કીડી છે એ ગેપ પસાર ન કરી શકે, કદાચ એ નીચે પડી જાય, એટલા માટે બીજી કીડી છે એ એક એવી પોઝિશન લઈ લે છે અને એને ઉપરથી બીજી નાની કીડીઓ છે એ આરામથી આ જે ફૂટહોલ્ડ છે એને એ પસાર કરી શકે. Near the top of the pit, however, there was a small part of the way which was completely smooth and steep. અહીંયા જે રસ્તો હતો, જે પસાર કરી રહ્યા હતા, એ રસ્તો એકદમ સીધો અને ખૂબ જ આંકડો હતો. Here there were no footholds, અને એ રસ્તો એટલો બધો ખરાબ આવ્યો
કે ત્યાં એ ફૂટહોલ્ડ કરી શકે એમ જ નહોતા. The ants came up to these points and their progress stopped. અહીંયા સુધી કીડીઓ આવી અને હવે આગળ વધી શકે એમ નહોતી, એટલે એમનો જે અપડેટ્સ છે આગળ વધી શકે એમ નહોતા, એ ત્યાં ને ત્યાં અટકી જાય છે. It seems that after all they had been defeated. અને ત્યારે એવું લાગતું હતું કે અહીંયા કીડીઓ છે એ હારી જશે, પોતાના ખોરાકને ખાડાની બહાર નહીં કાઢી શકે. બરોબર, એવું લાગતું હતું કે કીડીઓ અહીંયા હારી જશે. Of the many ants which tried to climb this part, only one reached the top. જે કીડીઓ આ રસ્તામાં આગળ વધવા માંગતી હતી, પ્રયત્ન કરતી હતી, એમાંથી એક કીડી છે એ આગળ વધી ગઈ અને ટોપ ઉપર પહોંચી ગઈ. This one was immediately met by number of signs from the anthill. અને જે કીડી આગળ વધી એ બીજી દરમાં જે કીડીઓ હતી એ કીડીઓને તાત્કાલિક મળે છે, એનો સંપર્ક કરે છે. પછી શું કરે છે જુઓ, to whom it conveyed the message. એમને એ કીડી મેસેજ આપે છે. જે અત્યારે પરિસ્થિતિ છે કે પોતાનો ખોરાક ખાડામાંથી ઉપર આવી રહ્યો છે, પણ વચ્ચે એક ખરાબ રસ્તો આવી ગયો, ખરાબ વસ્તુ છે, બરોબર, એક એવું વિઘ્ન આવ્યું કે હવે આગળ વધી શકાય એમ નથી, તો એક કીડી આગળ જઈ દરમાં બીજી કીડીઓને પોતાનો મેસેજ આપે છે. And now an amazing thing happened. અને હવે શું બને છે, એક એમેઝિંગ થિંગ્સ એટલે એક પ્રકારનું આપણને આશ્ચર્યજનક બનાવ બને છે. શું થાય છે? The ants at the top began climbing down into the pit backward. આ જે બધી કીડીઓ છે એ દરમાંથી આવી અને ખાડામાં નીચે ઉતરે છે. Each holding the tail end of another and in front. અને એક કીડી છે એ બીજી કીડીની પૂંછડી પકડી લે છે અને એમ કરી અને ખાડામાં એ નીચે ઉતરે છે. In this way an ant chain was soon formed. અને આ રીતે એક આખી ચેઇન બની જાય છે. અહીંયા ચિત્રમાં બતાવેલી છે. તો આવી એક ચેન બની જાય છે અને એ ચેન છે એ ખાડામાં નીચે ઉતરે છે. When it reached the ants waiting with their loads, they easily climbed up chain and came out the top. અને પછી આ જે કીડીઓ છે એ ખાડામાં નીચે ઉતરી અને બીજી જે પોતાના ભારને લઈ અને જે રાહ જોતી હતી, બરોબર, એ કીડીઓ પાસે પહોંચે છે અને પછી બધા સાથે મળી અને આખી ચેન બનાવી અને બધા ટોપ ઉપર એટલે કે ખાડાની બહાર પોતાના ખોરાકને લઈ આવે છે. આપણે આજનો જે ટોપિક છે આ કીડી વિશેનો એ અહીંયા સુધી રાખીએ છીએ. આગળ એક નવો ટોપિક આવે છે, પણ આજના દિવસ માટે આપણું ઇનફ કરીએ છીએ. સ્ટુડન્ટ્સને ખાસ વિનંતી કે તમારી ટેક્સ્ટબુક તમે સામે રાખજો. જે કાંઈ આપણે અત્યારે ડિસ્કસ કર્યું એ ફરી વખત સાંભળતા જાઓ, ટેક્સ્ટબુક સાથે રાખતા જાઓ અને જે અઘરા શબ્દ હોય એ તમે અંડરલાઇન કરો. હું જ્યારે એક્સપ્લેન કરું છું ત્યારે એમનું ગુજરાતી બોલવાનો પ્રયત્ન કરું જ છું, છતાં પણ જ્યારે પાઠ પૂરો થશે ત્યારે ડિફિકલ્ટ વર્ડ છે એની હું તમને આખી એક લિસ્ટ યાદી આપી દઈશ. પણ એકવાર બે વાર આ તમે વાંચશો તો તમને વધારે સારી રીતે સમજી શકશો અને તમને કોમ્પ્રિહેન્શન અને શોર્ટ નોટની અંદર ખૂબ જ ઉપયોગી થશે. આવતા પીરિયડમાં આપણે આ પાઠ આગળ વધારીશું. થેન્ક યુ વેરી મચ.